गुड मॉर्निंग ऑल ऑफ यू. नमस्कार विद्यार्थी मित्रों, आप सब कुशल मंगल हशो. धोरण 11 कॉम्प्यूटर में 1-9 लेसन कम्प्लीट करेल छे. 9मा लेसन नु आपणे क्वेश्चन वाळू सेशन जे छे ई आजे आपणे कंटिन्यू करशुं. तमने ऑलरेडी मैं कही दीधुं छे के 200 પેજનું ફૂલ સ્ક્રિપ્ટ ચોપડો બનાવવાનું છે. એમાં જે પણ પ્રશ્નો હું આપું એ તમારે લખવાના રહેશે, એના જવાબ. એમસીક્યુ જે છે એ તમારે લખવાની જરૂર નથી. એમસીક્યુ આપણે પાઠ્યપુસ્તકના જે છે એ ખાલી સોલ્વ કરશું. નવમું લેશન એટલે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમનો પરિચય. એના પ્રશ્ન અને જવાબનું સેશન આપણે ચાલુ કરી રહ્યા છીએ. પ્રશ્ન હું આપીશ અત્યારે અને જવાબ જે છે એ તમારે મારા જે લેક્ચર છે એમાં બધું આવી જાય છે એમાંથી લખવાના રહેશે. પ્રશ્ન 1, નીચેના શબ્દોની સમજૂતી આપો. નીચેના શબ્દોની સમજૂતી આપો. 1, ઇન્ફોર્મેશન સિસ્ટમ. 2, ડેટા. અલગ અલગ શબ્દો જે છે હવે હું બોલું છું. પહેલું ઇન્ફોર્મેશન સિસ્ટમ, બીજું ડેટા, ત્રીજું ઇન્ફોર્મેશન, ચોથું રેકોર્ડ, પાંચમું ડેટાબેઝ, છઠ્ઠું ડેટા મોડેલ, સાતમું ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ, આઠમું ટેબલ, નવમું ફ્રેમ, દસમું ક્વેરીઝ, 11મું રિપોર્ટ્સ અને 12મું પ્રાઇમરી કી. અગેઇન રિપીટ કરું છું. First one, information system. Second, data. Third one, information. Fourth one, record. Fifth one, database. Sixth one, data model. Seventh one, database management system. Eighth one, table. Ninth one, frame. Tenth, queries. 11th, reports. And 12th, primary key. Prashna bhe. એટ્રીબ્યુટના લોજિકલ અને ફિઝિકલ નામ વચ્ચેનો તફાવત જણાવો. એટ્રીબ્યુટના લોજિકલ અને ફિઝિકલ નામ વચ્ચેનો તફાવત જણાવો. પ્રશ્ન 3, બેઝમાં ઉપલબ્ધ ડેટા ટાઈપ વિશે સમજૂતી આપો. બેઝમાં ઉપલબ્ધ ડેટા ટાઈપ વિશે સમજૂતી આપો. પ્રશ્ન 4, ડેટાબેઝ બનાવવા માટેના સ્ટેપ્સ જણાવો. પ્રશ્ન 4, ડેટાબેઝ બનાવવા માટેના સ્ટેપ્સ જણાવો. પ્રશ્ન 5, ટેબલ બનાવવા માટેના સ્ટેપ્સ જણાવો. ટેબલ બનાવવા માટેના સ્ટેપ્સ જણાવો. બરાબર છે. આ 5 પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. હવે આપણે 9મા લેશન ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમનો પરિચય એના એમસીક્યુ પાઠ્યપુસ્તકના જે છે એ આપણે ચાલુ કરી રહ્યા છીએ. એ હું તમને સોલ્વ કરાવીશ. સૌથી પહેલું, ડીબીએમએસ શું છે? એ, ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. બી, ડેટાબેઝ માઇગ્રેશન સિસ્ટમ. સી, ડેટાબેઝ મેનેજમેન્ટ, સોરી, ડેટાબેઝની ખાલી ડેટા મેનેજમેન્ટ સિસ્ટમ. અને ડી, ડાયરેક્ટ બેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. સાચો જવાબ એ, ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. બીજું, રો કાચી હકીકત અથવા આંકડાઓ કઈ પદાવલી માટે વપરાય છે? એ, ઇન્ફોર્મેશન. બી, વેરિયેબલ. સી, ડેટા. ડી, ફિલ્ડ. સાચો જવાબ સી, ડેટા. ત્રીજો પ્રશ્ન, ડેટાબેઝમાં ગ્રાહક માટે નીચેનામાંથી શું સૌથી સારી રીતે નિર્દેશ કરે છે? એ, રિલેશનશિપ.
બી એટ્રીબ્યુટ, સી એન્ટિટી અને ડી ડેટા. સાચો જવાબ ડી ડેટા. ચોથો પ્રશ્ન, પ્રક્રિયા કરેલા ડેટા શું છે? એ હકીકત, બી તૈયાર કરેલા ડેટા, સી ઇન્ફોર્મેશન, ડી નિર્ણય. સાચો જવાબ સી ઇન્ફોર્મેશન. નીચેનામાંથી કયો ડેટાબેઝ પ્રોગ્રામ નથી? એ માય એસક્યુએલ, બી બેઝ, સી એસક્યુએલ સર્વર અને ડી સ્પ્રેડશીટ. સાચો જવાબ ડી સ્પ્રેડશીટ. બાકીના જે ત્રણેય છે, માય એસક્યુએલ, બેઝ અને એસક્યુએલ સર્વર, એ ડેટાબેઝ પ્રોગ્રામ છે. માટે છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઓપન સોર્સ ડીબીએમએસ નથી? એ માય એસક્યુએલ, બી ઇંગ્રેસ, સી બેઝ અને ડી ઓરેકલ. સાચો જવાબ ડી ઓરેકલ. માય એસક્યુએલ, ઇંગ્રેસ અને બેઝ આ ત્રણે ત્રણ જે છે એ ઓપન સોર્સ ડીબીએમએસ છે અને ઓરેકલ જે છે એ ઓપન સોર્સ ડીબીએમએસ નથી. બરાબર છે. એના પછીનો સાતમો પ્રશ્ન, આરડીબીએમએસમાં આર નીચેનામાંથી સેના માટે વપરાય છે? એ રોટેશનલ, બી રિલેશનલ, સી રેન્ડમ અને ડી રિંગ. સાચો જવાબ બી રિલેશનલ. આઠમો પ્રશ્ન, ઓપન ઓફિસ સ્યુટના ભાગ તરીકે ઉપલબ્ધ ડેટાબેઝનું નામ શું છે? એ ઓફિસ ડીબી, બી બેઝ, સી ઓપન ડીબી અને ડી એક્સેસ. સાચો જવાબ બી બેઝ છે. નવમો પ્રશ્ન, નીચેનામાંથી શું બેઝ ડેટાબેઝ ફાઇલનું ડિફોલ્ટ અનુલંબન હોય છે? એ ડોટ બીડીએફ, બી ડોટ ઓડીએફ, સી ડોટ ઓડીબી અને ડી ડોટ ડીબીએફ. સાચો જવાબ સી ડોટ ઓડીબી. દસમો પ્રશ્ન, નીચેનામાંથી શું બેઝમાં ઓબ્જેક્ટ તરીકે જાળવવામાં આવતું નથી? એ ટેબલ, બી ક્વેરીઝ, સી ચાર્ટ્સ, ડી ફોર્મ્સ. સાચો જવાબ સી ચાર્ટ્સ. ટેબલ, ક્વેરીઝ અને ફોર્મ, રિપોર્ટ, એ બધા ફોર્મના આઈ મીન ટુ સે એ બધા બેઝમાં ઓબ્જેક્ટ છે અને બાકીના જે ટેબલ, ક્વેરીઝ, ફોર્મ્સ જે આવ્યું એવી રીતે એ બધા ઓબ્જેક્ટ હોવાથી ચાર્ટ્સ જે છે એ ઓબ્જેક્ટ નથી, એટલે સાચો જવાબ ચાર્ટ્સ આવશે એમાં. અગિયારમો પ્રશ્ન, સંખ્યાનો સંગ્રહ કરવા માટે કયો ડેટા ટાઈપ વાપરી ન શકાય? એ ડેસિમલ, બી ઇન્ટીજર, સી ટેક્સ્ટ અને ડી ડેટ. સાચો જવાબ ડી ડેટ. ડેસિમલમાં એ સંખ્યાનો સંગ્રહ કરી શકાય, ઇન્ટીજરમાં પણ કરી શકાય અને ટેક્સ્ટ ટાઈપમાં પણ સંખ્યાનો સંગ્રહ કરી શકાય. ડેટ ટાઈપની ઇન્ફોર્મેશનમાં તારીખ પ્રકારની જ માહિતી લખાતી હોવાથી ડેટ ડેટા ટાઈપ જે છે એ સંખ્યાનો સંગ્રહ કરવા માટે વાપરી શકાય નહીં. બારમો પ્રશ્ન, બેઝ ડેટાબેઝમાં ઇમેજનો સંગ્રહ કરવા માટે કયો ડેટા ટાઈપ વપરાય છે? એ બાઇનરી, બી ફોટો, સી લોંગ, ડી યુજ. સાચો જવાબ એ બાઇનરી. તેરમો છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? એ પ્રાઇમરી કીમાં નલ વેલ્યુ ન હોઈ શકે, પ્રાઇમરી કી ક્યારે ખાલી રાખી શકાય નહીં, એટલે આ જે છે એવી રીતે એ સાચું છે. પ્રાઇમરી કીમાં ડુપ્લિકેટ વેલ્યુ ના હોઈ શકે, એકની એક વેલ્યુ બીજી વખત પ્રાઇમરી કીમાં જે પણ
ફિલ્ડમાં સેટ કરી છે ત્યાં લખી શકાતી ન હોવાથી આ વાક્ય પણ સાચું છે. પ્રાઇમરી કી એક કરતા વધારે ફિલ્ડનું જોડાણ હોઈ શકે. ઘણી વખત પ્રાઇમરી કી એક ફિલ્ડની બદલે એક કરતા વધારે ફિલ્ડ ઉપર સંયુક્ત રીતે મૂકવામાં આવે છે, એટલે આ વાક્ય પણ સાચું છે. અને ડી, પ્રાઇમરી કી હંમેશા ન્યુમેરિક ફિલ્ડ હોવું જોઈએ, એ જરૂરી નથી. માટે ડી, પ્રાઇમરી કી હંમેશા ન્યુમેરિક ફિલ્ડ હોવું જોઈએ, એ સાચો જવાબ છે. અગેન હું રિપીટ કરું છું, દરેક એમસીક્યુ એમાં સાચો જવાબ જ ડિરેક્ટલી બોલીશ. ડીબીએમએસ શું છે? પહેલો પ્રશ્ન, એ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. બીજું, રો કાચી હકીકત અથવા આંકડાઓ કઈ પદાવલી માટે વપરાય છે? સી ડેટા. ડેટાબેઝમાં ગ્રાહક માટે નીચેનામાંથી શું સૌથી સારી રીતે નિર્દેશ કરે છે? ડી ડેટા. ચોથો પ્રશ્ન, પ્રક્રિયા કરેલા ડેટાને શું કહે છે? સી, સાચો જવાબ સી ઇન્ફોર્મેશન. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયો ડેટાબેઝ પ્રોગ્રામ નથી? ડી સ્પ્રેડશીટ. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઓપન સોર્સ ડીબીએમએસ નથી? સાચો જવાબ ડી ઓરેકલ. આરડીબીએમએસમાં સાતમો પ્રશ્ન, આરડીબીએમએસમાં આર નીચેનામાંથી શેના માટે વપરાય છે? સાચો જવાબ બી રિલેશનલ. આઠમો પ્રશ્ન, ઓપન ઓફિસ સ્યુટના ભાગ તરીકે ઉપલબ્ધ ડેટાબેઝનું નામ શું છે? સાચો જવાબ બી બેઝ. નીચેનામાંથી શું બેઝ ડેટાબેઝ ફાઇલનું ડિફોલ્ટ અનુલંબન હોય છે? સાચો જવાબ સી ડોટ ઓ ડી બી. નીચેનામાંથી શું બેઝમાં ઓબ્જેક્ટ તરીકે જાળવવામાં આવતું નથી? સાચો જવાબ સી ચાર્ટ્સ. અગિયારમો પ્રશ્ન, સંખ્યાનો સંગ્રહ કરવા માટે કયું ડાટા ટાઈપ વાપરી ન શકાય? સાચો જવાબ ડી ડેટ. બારમો પ્રશ્ન, બેઝ ડેટાબેઝમાં ઇમેજનો સંગ્રહ કરવા માટે કયો ડેટા ટાઈપ વાપરે છે? સાચો જવાબ એ બાઇનરી. તેરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? સાચો જવાબ ડી પ્રાઇમરી કી હંમેશા ન્યુમેરિક ફિલ્ડ હોવું જોઈએ. આ સાથે એમસીક્યુ જે છે એ પણ પૂરા થાય છે, બરાબર છે. તો આજના આ સેશનમાં આપણે પ્રશ્ન જવાબ જોયા. પ્રશ્ન મેં આપ્યા છે એ જવાબ તમારે લખવાના રહેશે, અને પછી આપણે આ એમસીક્યુ જે છે એ સોલ્વ કરેલ છે. આજના આ સેશનમાં જે ક્વેશ્ચન્સ આપેલા છે એના જવાબ હવે પછી તમારે જે ચોપડો છે એમાં તમારે લખવાના રહેશે. એની પહેલા પણ 1-8 લેશનના પણ ક્વેશ્ચન્સ આપેલા છે. આઈ હોપ શો કે તમે એ ક્વેશ્ચન્સવાળું સેશન જે છે એ ત્યાં પૂરું કરેલું હશે. હજુ પણ મોડું નથી થયું. જો તમારે ન થયા હોય એ ક્વેશ્ચન્સ ના જવાબ નથી લખ્યા તો હજુ પણ સમય છે, તમે લખી લેજો. જે લોકોએ એ પ્રશ્ન જવાબ લખેલા હશે એમનું જ હું પ્રેક્ટિકલ એક્ઝામ લઈશ, બાકીના જે પણ વિદ્યાર્થીઓ છે એમની હું પ્રેક્ટિકલ એક્ઝામ લઈશ નહીં. દરેકે દરેક લેશન કમ્પ્લીટ કરી અને મેં ક્વેશ્ચન અને રિવિઝનનું સેશન લીધું જ છે, અને એમાં મેં તમને બધું એક્સપ્લેન પણ કરેલ છે. માટે તમારે આ જે ક્વેશ્ચન્સ અહીંયાથી આપવામાં આવે છે એ કમ્પલસરી તમારે એ પૂરા કરવાના રહે છે. જવાબ તમને મેં જે લેક્ચર લીધા હોય તેમાંથી જ મળી રહેશે, તમારે બીજે ક્યાંય જવાની જરૂર રહેતી નથી. અધરવાઇઝ પાઠ્યપુસ્તક તો તમારી પાસે છે જ, એ પાઠ્યપુસ્તકના બેઝ ઉપર પણ તમે જવાબ જે છે એ લખી શકો છો. પ્રશ્ન પણ મેં બહુ નથી આપતી તમને, 5-7-8 વધારે જ, તો વધારેમાં વધારે હોય તો 8-9, પણ લગભગ તો 5-6 પ્રશ્ન જ હોય છે. એટલે આઈ ડોન્ટ થિંક શો કે તમને બીજો કોઈ પ્રોબ્લેમ જે છે એ અરાઇઝ થતો હોય. એટલે મારા કહેવાનો મિનિંગ તમે સમજી ગયા હશો. હવે પછીના સેશનમાં જ્યારે આપણે મળશું ત્યારે આપણું જે તમારું 9મું લેશન છે એનું રિવિઝનનું સેશન આપણે ચાલુ કરવાનું રહેશે. ત્યારબાદ રિવિઝનનું સેશન તમારું જ્યારે પૂરું થઈ જાય એટલે આપણે તમારું 10મું લેશન જે છે એ ચાલુ કરવાનું રહેશે. તમારું 10મું લેશન જે છે એ ટેબલ સાથે કાર્ય જે છે એ છે. તો રિવિઝનના સેશન પછી હું ટેબલ સાથે કાર્ય એ તમારું 10મું લેસન જે છે એ હું ચાલુ કરીશ. કુલ 13 લેશન છે, એમાંથી 9 લેશન આપણે પૂરા થઈ ગયા છે. હવે આપણે રિવિઝન પછી કુલ 4 લેશન જ બાકી રહે છે. આઈ હોપ શો કે તમે બધું સમજી ગયા હશો.
આજનો આ સેશન જે છે હવે હું અહીં પૂરું કરું છું. હવે પછીના સેશનમાં આપણે જલ્દીથી ફરીથી મળશું. ઓલ ઓફ યુ ટેક કેર ઓફ યોર સેલ્ફ. હેવ અ નાઇસ